नमस्कार मित्रों, गुड मॉर्निंग। आज आप डायरेक्ट इनडायरेक्ट लेक्चर नंबर 4। फर्स्ट लेक्चर में आप एवं सीखा था कि डायरेक्ट स्पीच कोने कहवाय, इनडायरेक्ट स्पीच कोने कहवाय, रिपोर्टिंग वर्ब कोने कहवाय, रिपोर्टेड स्पीच कोने कहवाय तथा रिपोर्टर अने लिस्नर कोने कहवाय। त्यारबाद बीजा लेक्चर में आप सीखा जुदा जुदा कोष्टकों, सर्वनाम में फेरफार, काल में फेरफार, समयदर्शक शब्दों में फेरफार अने सहायकारक क्रियापदों में फेरफार। लेक्चर नंबर 3 में आपणे शीख्या जुदा जुदा वाक्यना प्रकारों, जे वाक्यों आपणे इनडायरेक्ट में रूपांतर करवानुं छे एवा वाक्यो क्या, तो के 5 प्रकारना वाक्यों आपणे अभ्यास कर्यो। बधानी व्याख्या आपणे जोई, कया वाक्यने आपणे कया प्रकार में डिवाइड करी शकीए ते जोयुं, जेमां आपणे 5 प्रकार जोया, विधान वाक्यो, प्रश्नार्थ वाक्यो, आज्ञार्थ वाक्यो, उद्गार वाक्यो अने लास्ट शुभेच्छादर्शक वाक्यो। जे पैकी आजे आपणे डायरेक्टमांथी इनडायरेक्ट रूपांतर कई रीते करवुं, कोईपण सेंटेन्स आपेलू होय तो तेमां आपणे डिरेक्ट होय तो इनडिरेक्टमां कई रीते रूपांतर करवुं, ते आपणे शुरुआत सौ प्रथम पहला प्रकारथी आपणे आजे करवा जई रह्या छीए, जे प्रकार छे विधान वाक्यो। तो मित्रों, विधान वाक्यो समझता पहला आपणे विधान वाक्योनी व्याख्या एक वक्त फरी रिपीट करी लई, क्लियर कर लई। जे वाक्य सादू अथवा कंईक विधान स्वरूपे कंईक माहिती दर्शावतुं होय, स्टेटिक इन्फॉर्मेशन दर्शावतुं होय, आवा वाक्यने विधान वाक्य तरीके ओळखવામાં આવે છે। विधान वाक्यना अंते पूर्ण विराम होय छे, जो आज्ञार्थ में पण होय छे। बीजी बात ए के विधान वाक्यनुं इनडायरेक्ट में रूपांतर थशे तो ते वाक्य विधान ज रहेशे। बीजा प्रकार छे एनुं आपणे रूपांतर करशुं तो पण ते विधान ज रहेशे। हवे डिरेक्टमांथी इनडिरेक्टमां रूपांतर करवा माटे सौ प्रथम आपणे पहेली बाबत ध्यानमां राखवानी छे के वाक्यनो बोलनार कोण छे अने सांभळनार कोण छे। कारण के सर्वनाममां फेरफार छे ई बोलनार अने सांभळनार मुजब થાય છે। ત્યારબાદ બીજી બાબત એ ધ્યાનમાં રાખવાની છે કે વાક્યનું આરએસ છે, રિપોર્ટેડ સ્પીચ છે, મતલબ કે કોઈનું બોલેલું વિધાન છે તે કયા કાળનું છે, તે મુજબ તેનું રૂપાંતર થાય છે। ત્રીજી બાબત એ ધ્યાનમાં રાખવાની છે કે વાક્યનો પ્રકાર કયો છે, અહીંયા તો આપણે પ્રશ્ન વિધાન વાક્ય ક્લિયર જ છે, તે મુજબ તેમાં સંયોજક મૂકવામાં આવે છે। આટલી બાબત ધ્યાનમાં રાખી અને સૌ પ્રથમ બોલનારથી વાક્યની શરૂઆત થાય છે। तो आपणे जोईए विधान वाक्यनुं आईडीएस में रूपांतर। विधान वाक्यनुं आपणे आईडीएस में रूपांतर करीशुं तो त्यारे सौ प्रथम बाबत आपणे काळजी राखवानी छे ते छे रिपोर्टिंग वर्ब, कारण के पहेलो फेरफार हमेशा रिपोर्टिंग वर्ब में आवशे। तो अहींया आपणे रिपोर्टिंग वर्ब तरीके टोल्ड मूकवामां आवे छे, याद राखजो टोल्ड। अने ए खास याद राखवानुं छे विधानमां ज आपणे टोल्डनो उपयोग करवानो छे। बीजी बाबत, બે વાક્યોને જોડવા માટે સંયોજક તરીકે ધેટ મૂકવાનું છે, ધેટ। હવે બે વાક્યો મેં શા માટે કીધું, બે વાક્યો એટલા માટે કીધું કે પહેલો ભાગ છે એ બોલનાર રિપોર્ટિંગ વર્બ અને સાંભળનાર, કોમા પછી જે ઇન્વર્ટેડ કોમામાં જે વાક્ય શરૂ થાય છે તેને આપણે વાક્ય નંબર 2 આપેલ છે। ડિરેક્ટમાંથી ઇનડિરેક્ટમાં રૂપાંતર થશે એટલે આ બે વાક્યો મર્જ થઈ જશે, આ બે વાક્યોનું સંયોગીકરણ થશે, બે વાક્યોનું સંયોજન થશે અને વચ્ચે બે વાક્યને જોડવા માટે જે શબ્દ મૂકવામાં આવે તેને કહેવાય સંયોજક, જે આપણે ડિટેલમાં આગળ શીખી ગયા છીએ। તો બે વાક્યને જોડવા માટે સંયોજક તરીકે ધેટનો ઉપયોગ થશે। ત્રીજી બાબત કે રિપોર્ટેડ સ્પીચ, જે કોઈના બોલેલા શબ્દો છે, રિપોર્ટેડ સ્પીચ છે જે અવતરણ ચિહ્નમાં આપેલી છે, તેમાં જરૂરી ફેરફારો જે આપણે આગળ કોષ્ટકો શીખી ગયા, સર્વનામમાં ફેરફાર, કાળમાં ફેરફાર, સમયદર્શક શબ્દોમાં ફેરફાર અને સહાયકારક ક્રિયાપદોમાં ફેરફાર, આ બધા ફેરફારો રિપોર્ટેડ સ્પીચમાં લાગુ પડશે। તો આરએસના કાળમાં જરૂરી ફેરફારો થશે, સર્વનામમાં ફેરફારો થશે અને ક્રિયાપદોમાં ફેરફાર થશે। ત્યારબાદ બાબત જે ખાસ યાદ રાખવાની છે તે જોવાનું છે કે જો રિપોર્ટિંગ વર્બ સાદા ભવિષ્યકાળનું કે સાદા વર્તમાનકાળનું આપેલું હોય, આવું કઈ રીતે, તો કે એસ એ વાય સે આપવું હોય, એસ એ વાય સેઝ આપવું હોય કે વિલ સે આપવું હોય, તો આપણે ખ્યાલ આવી જાય કે રિપોર્ટિંગ વર્બ છે એ સાદા વર્તમાનકાળમાં છે કે સાદા ભવિષ્યકાળમાં છે। તો આર એસના કાળમાં એટલે કે ડબલ અવતરણ ચિહ્નની વચ્ચે જે વાક્ય આપેલું હોય, કોઈનું બોલેલું વાક્ય જે હોય તેમાં કોઈ ફેરફાર થતો નથી। ફરી એક વખત, જો રિપોર્ટિંગ વર્બ સાદા વર્તમાનકાળમાં કે સાદા ભવિષ્યકાળમાં હોય તો આરએસના કાળમાં કોઈ ફેરફાર થતો નથી। ઓકે, ત્યારબાદ
અહીં પાંચ એક્ઝામ્પલ મેં આપેલા છે કે પાંચે પાંચ વિધાન વાક્યો છે. પાંચે પાંચ વાક્યોમાં બોલનાર, સાંભળનાર, રિપોર્ટિંગ વર્બ, સર્વનામ, સહાયકારક ક્રિયાપદો, સમયદર્શ શબ્દો, તમામ વસ્તુ મેં આવરી લીધી છે. જો આ પાંચ વાક્યોનું આપણે વિધાનમાં ડિરેક્ટમાંથી ઇન્ડિરેક્ટમાં રૂપાંતર આવડી જાય તો કોઈ પણ વાક્ય આપણા માટે ઇઝી લાગશે. જોઈ લઈએ આપણે કઈ રીતે ફેરફાર કરશું. પહેલા વાક્યમાં આપણે જોઈએ તો ગોપાલ સેડ ટુ ગિરીશ, આઈ ડીડ નોટ લાઇક યોર બુક યસ્ટરડે. હવે સૌ પ્રથમ આપણે એ ખ્યાલ આવી જાય કે યસ્ટરડે ઉપરથી ખ્યાલ આવી જાય કે વાક્ય છે એ આરએસનું વાક્ય છે, એ સાદા ભૂતકાળનું છે. એટલું ક્લિયર થઈ જાય. ડીડ નોટ ઉપરથી ખબર પડી જાય કે સાદો ભૂતકાળ નકાર છે. હવે વાક્યમાં બોલનાર કોણ છે? તો પહેલાં જે આપેલ છે તે બોલનાર છે. ગોપાલ બોલનાર છે, ગિરીશ સાંભળનાર છે, સેડ ટુ ઈ રિપોર્ટિંગ વર્બ છે, આપણે એને ચેન્જ કરીશું. આઈ સેવ બોલનાર ગોપાલ છે. પહેલાં પુરુષના સર્વનામો બોલનારના જાતિ અને વચન મુજબ બદલે. પહેલાં પુરુષનું સર્વનામ આઈ, બોલનાર ગોપાલ, ગોપાલ ત્રીજો પુરુષ એક વચન પુલિંગ, એટલે એના મુજબ ફેરફાર થશે. યોર, યોર છે એ બીજા પુરુષનું સર્વનામ, બીજા પુરુષના સર્વનામો સાંભળનાર ગિરીશ, એ પણ પુરુષ છે, એ મુજબ ફેરફાર થશે. તો પહેલેથી આપણે વાક્ય જોઈએ. ગોપાલ છે રિપોર્ટર છે, સેડ ટુ રિપોર્ટિંગ વર્બ છે, ગિરીશ છે લિસનર છે, અને આઈ ડીડ નોટ લાઇક યોર બુક યસ્ટરડે તે સંપૂર્ણ વાક્ય છે જે ઇન્વર્ટેડ કોમામાં આવેલું છે, તેને કહેવાય રિપોર્ટેડ સ્પીચનું વાક્ય. જોઈએ આપણે સૌપ્રથમ બોલનારમાં કોઈ પણ ચેન્જીસ નહીં થાય, એટલે બોલનારનું આપણે એઝ ઇટ ઇઝ, ગોપાલનું ગોપાલ. સેડ ટુનો આપણે પહેલો નિયમ છે કે રિપોર્ટિંગ વર્બ તરીકે વિધાન વાક્ય હોય તો તેનું સેડ ટુનું આપણે ટોલ્ડ મૂકીએ છીએ, એટલે મૂકી દીધું ટોલ્ડ, ગોપાલ ટોલ્ડ. સાંભળનારમાં પણ કોઈ ચેન્જીસ નહીં થાય, ગિરીશ, ગિરીશનું ગિરીશ. આટલું ક્લિયર થઈ ગયું. ગોપાલનું ગોપાલ, સેડ ટુનું આપણે વિધાન વાક્ય છે એટલે ટોલ્ડ મૂક્યું છે. ટોલ્ડ ફિક્સ આવે એવું નથી, વાક્ય બદલે તો રિપોર્ટિંગ વર્બ બદલે. અહીંયા આપણે વિધાન પૂરતું ટોલ્ડ યાદ રાખવાનું છે. ગોપાલ ટોલ્ડ ગિરીશ. હવે કોમા ઇન ટુ ઇન્વર્ટેડ કોમા, અહીં બે વાક્યને આપણે જોડવા માટે સંયોજક તરીકે આપણે ધેટનો ઉપયોગ કરીશું. ધેટ, કોમા ઇન્વર્ટેડ કોમા દૂર થઈ જશે. આ એવું બોલનાર ગોપાલ છે, તો ગોપાલ છે ત્રીજો પુરુષ એક વચન, આ એવું બોલ્યો છે તો આપણે આઈ સર્વનામને ફેરફાર કરી અને આઈનું બનાવી નાખશું હી. ડીડ છે એ સાદો ભૂતકાળ છે. કાળના કોષ્ટકમાં જાઓ, યાદ કરો, સાદો ભૂતકાળ હોય તો તેનું રૂપાંતર આઈડીએસ થાય ત્યારે શું થાય? પૂર્ણ ભૂતકાળ. ડીડનું થઈ જશે હેડ, નોટનું રહેશે નોટ. ડીડ સાથે વી વન હતું, જ્યારે હેડ સાથે હંમેશા વી થ્રી આવે, એટલે કે ત્રીજું રૂપ લાઇકનું થઈ જશે લાઇક. હવે યોર, ગોપાલે યોર એમ કોને કીધું? ગિરીશને કીધું. તો તમારે કોષ્ટકમાં જોવાનું યોરના ખાનામાં, યોરની ઊભી કોલમમાં હીની સામે શું આવે? તો યોરનું થઈ જશે હિઝ બુક. યસ્ટરડે આપણે સમયદર્શક શબ્દોના કોષ્ટકમાં યાદ રાખવાનું છે કે યસ્ટરડેનું થાય ધ પ્રીવિયસ ડે. ધ પ્રીવિયસ ડે અને વાક્યના અંતે આવી જાય પૂર્ણવિરામ. આ થઈ ગયું વાક્યનું ઇન્ડાયરેક્ટ. ફરીથી રિપીટ કરું, ગોપાલ ટોલ્ડ ગિરીશ ધેટ હી હેડ નોટ લાઇક હિઝ બુક ધ પ્રીવિયસ ડે. ગોપાલનું ગોપાલ, સેડ ટુનું ટોલ્ડ બનાવ્યું, ગિરીશનું ગિરીશ રાખ્યું, જોડવા માટે ધેટ મૂક્યું, કોમા દૂર કરી દીધા. ગોપાલ પુરુષ છે એટલે આઈનું બનાવ્યું હી. ડીડ સાદો ભૂતકાળ, મેં બનાવ્યું પૂર્ણ ભૂતકાળ. નોટનું નોટ રાખ્યું. લાઇક વી વન હતું, આપણે પૂર્ણ ભૂતકાળ કર્યું એટલે વી થ્રી કર્યું. યોર એવું ગિરીશને કીધું એટલે હિઝ બનાવ્યું. ગિરીશને બદલે કોઈ ગર્લ હોત તો હિઝને બદલે હર થઈ જાય. બુકનું બુક રાખ્યું, યસ્ટરડેનું ધ પ્રીવિયસ ડે. બહુ સિમ્પલ છે. નેક્સ્ટ બીજું વાક્ય. અહીંયા મેં દરેક વાક્યમાં અલગ અલગ કોમ્બિનેશન કરેલું છે. પહેલાં વાક્યમાં બે બોય લીધેલા હતા, બે ત્રીજો પુરુષ એક વચન પુલિંગ લીધેલા છે. બીજા વાક્યમાં મેં બે ત્રીજો પુરુષ એક વચન સ્ત્રીલિંગ લીધેલા છે, બંને ગર્લ્સ લીધેલ છે. ત્રીજા વાક્યમાં એક બોય એક ગર્લ, એટલે સર્વનામમાં ફેરફારમાં આપણે ખ્યાલ આવે. ચોથા વાક્યમાં બંને બોલનારને સાંભળનાર મેં પ્લુરલ લીધા છે, ટીચર અને સ્ટુડન્ટ. અને પાંચમા વાક્યમાં પણ એક બહુવચન છે અને એક એક વચન છે, બોલનાર અને સાંભળનાર. આ રીતે કોમ્બિનેશન કરેલું છે. જોઈએ વાક્ય નંબર બે.
वाक्य नंबर बे में बोलनार माया से सांभनार काव्य से। हवे आटलू तो बधाने ख्याल आवी ज गयो हशे के बोलनार में आपणे कोई परिवर्तन नहीं करता, माया नू माया। सेड टू में आपणे बनेवू छे टोल्ड, काव्यानू आपणे राखीशुं काव्य। अहींया सुधी बधाने क्लियर छे के बोलनार अने सांभनार में कोई परिवर्तन आपणे नहीं करता। त्यारबाद जे फेरफार आवे छे ए आपणने ख्याल छे કે બે વાક્યને જોડવા માટે આપણે આગળ વાત કરીએ એમ કે બે વાક્યને જોડવા માટે કોમા દૂર કરી અને સંયોજક તરીકે આપણે મૂકવાનું છે ધેટ। તો આ કોમા દૂર કરી દીધા અને ધેટ મૂકી દીધું। હવે યુ, માયાએ યુ એવું કોને કહ્યું? કાવ્યાને। હવે યુના કોલમમાં આપણે બે કોલમ છે યુના। આપણે કીધું હતું કે જો યુ પછી ક્રિયાપદ આવે તો એ પહેલું કોલમ હોય, યુ પછી ક્રિયાપદ ન આવે તો બીજું કોલમ હોય, યુ પછી ક્રિયાપદ આવે છે તો એ પહેલા કોલમનો યુ છે। તો માયાએ કાવ્યાને યુ એવું કહ્યું તો કાવ્યાને લાગુ પડતું સર્વનામ છે સી। પૂર્ણ વર્તમાન કાળ હોય તો પૂર્ણ ભૂતકાળ થાય, હેવનું થઈ ગયું હેડ। કમ્પ્લીટેડ ઓલરેડી તમને V3 બનાવેલું જ આપેલું છે, એમાં કાંઈ ચેન્જીસ નહીં કરવાનો, કમ્પ્લીટેડનું કમ્પ્લીટ। ફરી પાછું યોર એવું પણ એને કાવ્યાને જ કીધું છે એટલે યોરનું થઈ જશે હર। પ્રોજેક્ટનું પ્રોજેક્ટ, ઇનનું ઇન, માય બુક એવું કોણ બોલ્યું? માયા। જો ન સમજાય તો તમારે માય બુક એવું બોલ્યું કોણ? માયા। તો તમારે માયના કોલમમાં કાવ્યા સેમ, કાવ્યનો સમાવેશ શેમાં થાય? સીમાં। માયના કોલમમાં સીની સામે જોવાનું, સીની આડી રો અને માયની ઊભી રો જ્યાં મિક્સ થાય ત્યાં જોવાનું, તો તમને ત્યાં સર્વનામ મળશે હર બુક। પૂર્ણ વિરામ થઈ ગયું વાક્ય ક્લિયર? ફરી એક વખત, માયા ટોલ્ડ કાવ્યા ધેટ સી હેડ કમ્પ્લીટેડ હર પ્રોજેક્ટ ઇન હર બુક, ક્લિયર? વાક્ય નંબર 3, અહીંયા સાગર બોલનાર છે અને સંધ્યા સાંભળનાર છે, તો સૌપ્રથમ સાગરનું સાગર, સેડ ટુનું આપણે બનાવી નાખશું ટોલ્ડ, સંધ્યાનું સંધ્યા, બે વાક્યને જોડવા માટે આપણે વાત થઈ હતી એમ ધેટ। હવે ખાસ યાદ રાખવાનું છે કે આઈ એવું કોણ બોલે છે? સાગર। આઈનું બનાવી નાખું ઈ। વિલ, તો સહાયકારક ક્રિયાપદોમાં જવાનું કોષ્ટક નંબર 4, વિલનું થશે વુડ। મેં કીધું તું સેલ હોય કે વિલ હોય બેયનું વુડ થાય, વિલનું વુડ થશે। સમયદર્શક શબ્દોના કોષ્ટકમાં જવાનું કમનું ગો, પણ કમનું ગો બધી વખતે નથી થતું, જ્યારે બોલનાર છે એ સાંભળનાર સાથે જવાની વાત હોય, બંને એક જગ્યાએ સાથે જવાની વાત હોય તો જ કમનું ગો થાય, બાકી કમનું કમ રહેશે। અહીંયા સાગરે સંધ્યાને એમ કીધું કે આઈ વિલ કમ વિથ યુ એટ યોર હોમ ટુમોરો, એની ઘરે જવાની વાત કરે છે, એની સાથે જવાની વાત કરે છે, એટલે કમનું થશે ગો। બીજી બાબત એ ખાસ યાદ રાખવાની છે કે એક વખત સહાયકારક ક્રિયાપદમાં ફેરફાર થયા પછી, માનો કે સેલનું વુડ બનાવ્યું, વિલનું વુડ બનાવ્યું, તો તેની સાથે આપણે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ V1 મૂકવાનું થાય છે, જેવી રીતે મૂક્યું તેમ મૂળ ગો। વિથનું વિથ, હવે યુ એમ સાગરે સંધ્યાને કીધું છે તો યુનો અહીં સી નહીં થાય, કેમ? કારણ કે યુ છે એ બીજા કોલમનો યુ છે, જો યુ પછી ક્રિયાપદ નથી આવતું એટલે બીજો યુ હોય, બીજો યુ હોય તેનું સી નો થાય, પણ એનું થશે હર। એટનું એટ, યોરનું પાછું ફરીથી આપણે, સોરી, યોરનું થશે હર, હોમનું હોમ, અને ટુમોરોનું આપણે કોષ્ટક 3 યાદ કરવાનું છે, સમયદર્શક શબ્દોમાં ફેરફારનું ધ નેક્સ્ટ ડે, ટુમોરોનું થશે ધ નેક્સ્ટ ડે। આ થઈ ગયું વાક્ય પૂરું। ફરી એકવાર સમજી લઈએ, સાગરનું સાગર, સેડ ટુનું ટોલ, સંધ્યાનું સંધ્યા, બે વાક્યને જોડવા માટે ધેટ, આઈનું મેં હી બનાવ્યું કારણ કે આઈ બોલના સાગર હતો, વિલનું વુડ બનાવ્યું, કમનું ગો બનાવ્યું, વિથનું વિથ, યુનું હર એટલા માટે બનાવ્યું કે યુ સંધ્યાને લાગુ પડે અને યુ છે એ પહેલા કોલમનો યુ છે એટલેનું હર બનાવ્યું, યોર છે એ બીજા કોલમનું છે એટલેનું હર બનાવ્યું, હોમનું હોમ અને ટુમોરોનું તો નેક્સ્ટ ડે, બહુ સિમ્પલ છે, યાદ રાખો એટલે। નેક્સ્ટ આપણે બોલનાર ટીચર્સ છે અને સાંભળનાર સ્ટુડન્ટ્સ છે, બંને બહુવચન છે, ટીચર્સ સ્ટુડન્ટ્સ, તો એમાં કાંઈ ચેન્જીસ નહીં થાય, ટીચર્સનું ટીચર્સ,
said to નું થઈ જશે told, students નું students. જો ખાસ યાદ રાખવાનું told to નહીં કરવાનું, આપણે said to આખા વર્ડનું આપણે told બનાવીએ છીએ. બે વાક્યને જોડવા માટે આપણે મૂકી દેશું that, કારણ કે વાક્ય વિધાન છે. હવે યુ ટીચર્સે યુ એમ કોને કીધું? બધા બેઠેલા સ્ટુડન્ટ્સને. બધા બેઠેલા છે એટલે કેમ આવે? ત્રીજો પુરુષ બહુવચન. તો યુનું થઈ જશે ધ્યેય. અને અહીંયા ખાસ યાદ રાખવાનું વાક્ય જોડાય એટલે પહેલો વર્ડ છે એ સ્મોલ કેરેક્ટર સ્મોલ કરવાનો છે. તમારે અહીં કેપિટલ કરો તો પણ માર્ક કપાઈ શકે. હવે આર છે એ ચાલુ વર્તમાન કાઢશે તો આરનું થઈ જશે વર, નોટનું નોટ. આઈએનજીમાં કોઈ ચેન્જીસ નથી કરતા આપણે, આઈએનજીનું આઈએનજી વાળું રૂપ. કોન્સન્ટ્રેશન નાઉન છે એમાં કાંઈ આપણે નહીં કરીએ. ઇનનું ઇન, અવર લેક્ચર્સ. શિક્ષકોએ એમ કીધું કે ટીચર સેડ ટુ સ્ટુડન્ટ્સ યુ આર નોટ ગિવિંગ કોન્સન્ટ્રેશન ઇન અવર લેક્ચર્સ. અવર્સ એટલે ઘણા બધા શિક્ષકોએ એમ કીધું, તમે વિદ્યાર્થીઓ તમે અમારા બધા શિક્ષકોના લેક્ચર્સમાં પ્રોપર કોન્સન્ટ્રેશન નથી આપતા, આપી રહ્યા નથી. તો એ બધા છે તો અવરનું થઈ જશે ધેયર, લેક્ચર્સનું લેક્ચર્સ. લેક્ચર્સનું કાંઈ કથા ન થાય. તો આ થઈ ગયું બે બહુવચન લીધા આપણે. ફરી પાછું રિપીટ કરી દો, ટીચર્સ ટોલ્ડ સ્ટુડન્ટ્સ, યુનું આપણે ધ્યેય બનાવ્યું કારણ કે સાંભળનાર છે એ બહુવચન છે. આરનું વર્બ બનાવ્યું, ચાલુ વર્તમાન કાળ હોય તો ચાલુ ભૂતકાળ થાય, કાળમાં ફેરફાર. ગિવિંગનું ગિવિંગ રાખ્યું આઈએનજી, કોન્સન્ટ્રેશનનું કોન્સન્ટ્રેશન, ઇનનું ઇન, અવર લેક્ચર્સ શિક્ષકો બોલ્યા તો અવરનું કરી નાખ્યું ધેર. લાસ્ટ ચિલ્ડ્રનનું ચિલ્ડ્રન, સેડ ટુનું આપણે મૂકી દેશું ટોલ્ડ, ફાધરનું ફાધર. બે વાક્યને જોડવા માટે ધેટ. હવે વિદ્યાર્થીઓ એમ અથવા બાળકો એમ બોલ્યા અમે, તો વીનું થઈ જશે ધ્યેય, હેડનું હેડ, ડનનું ડન. અહીંયા પ્રશ્ન થાય કોઈને કે હેડ ડનનું હેડ ડન કેમ રાખ્યું, કાંઈ ફેરફાર કેમ ન કર્યો? તો મિત્રો યાદ રાખો, કાળમાં ફેરફારનો નિયમ, પૂર્ણ ભૂતકાળમાં હોય વાક્ય તો એનું ફેરફાર કોઈ થતો નથી, પૂર્ણ ભૂતકાળનું પૂર્ણ ભૂતકાળ જ રહેશે. યોર વર્ક એટલે ફાધરને કહેશે, યોર ફાધરને લાગવું પડ્યું. ફાધર ત્રીજો પુરુષ એક વચન એટલે યોરનું બનાવ્યું હિઝ. ત્યારબાદ વર્કનું વર્ક. આ થઈ ગયું વાક્ય કમ્પ્લીટ. ચિલ્ડ્રન ટોલ્ડ ફાધર ધેટ ધે હેડ ડન હિઝ વર્ક, એટલે બાળકોએ એના પિતાને એવું કહ્યું કે તેઓએ તેમનું કાર્ય કરી લીધું, પિતાએ જે કાર્ય સોંપેલું હતું તે પૂરું કરી લીધું. તો મિત્રો આ થઈ ગયું વિધાન વાક્યોનું આઈડીએસમાં રૂપાંતર. ફર્સ્ટ થિંગ્સ આપણે કઈ યાદ રાખવાની છે, બોલનાર કોણ છે, સાંભળનાર કોણ છે, રિપોર્ટિંગ વર્બ કયું છે, ત્યારબાદ કયા કાળનું વાક્ય છે, આર એસનું વાક્ય કયા કાળનું છે, કયો ટેન્સ છે, તે મુજબ આપણે ટેન્સ ચેન્જ કરી, પ્રોનાઉન ચેન્જ કરી, ટાઈમ ઇન્ડિકેટર્સ ચેન્જ કરી પૂરા વાક્યને ડિરેક્ટમાંથી ઇન્ડિરેક્ટમાં રૂપાંતર કરી શકીએ છીએ. આટલી માહિતીનો ખ્યાલ રાખ્યા બાદ આપણે તેને ડાયરેક્ટમાંથી ઇન્ડાયરેક્ટમાં ફેરફાર થઈ શકે. બીજી વાત એ ખાસ યાદ રાખવાની છે કે અહીંયા આપણે સેડ ટુનું ટોલ્ડ મૂકેલું છે જે બધા વાક્યમાં લાગુ પડતું નથી. આ માત્ર વિધાન વાક્ય છે એટલે આપણે સેડ ટુનું ટોલ્ડ મૂકેલું છે. બીજી બાબત, સંયોજક તરીકે પણ આપણે ધેટ મૂકેલું છે જે વિધાન વાક્ય છે એટલે ધેટ મૂક્યું છે. વાક્યનો પ્રકાર બદલે તો રિપોર્ટિંગ વર્બ બદલે, સંયોજક પણ બદલે. કોઈ પણ વાક્યનું તમે ડિરેક્ટમાંથી ઇન્ડિરેક્ટ કરો તો ખાસ યાદ રાખવાનું, આ નિયમ બધા વાક્યોમાં લાગુ પડે છે. મારે વારંવાર દરેક પ્રકારમાં આ નિયમ નહીં કહેવો પડે, આશા રાખું છું તમે યાદ રાખી લેશો બધા, કે કોઈ પણ વાક્ય હોય એનું ડિરેક્ટમાંથી ઇન્ડિરેક્ટમાં રૂપાંતર કરીએ આપણે તો એ વાક્ય છે એ વિધાન બની જાય. પછી તે પ્રશ્નાર્થ હોય, ઉદ્ગાર હોય, આજ્ઞાર્થ હોય કે શુભેચ્છા દર્શક હોય, કોઈ પણ હોય, ડિરેક્ટમાંથી ઇન્ડિરેક્ટ થયું એટલે એ બની જશે વિધાન. એકદમ ક્લિયર સમજાઈ ગયું? તો આ હતી વિધાન વાક્યની સમજૂતી, ડીએસમાંથી આઈડીએસમાં રૂપાંતર. બહુ સારી રીતે તમે બધા ફેરફારો જોઈ સમજી અને ડીએસમાંથી આઈડીએસમાં રૂપાંતર કરવાની કોશિશ કરજો.
एकदम सरल रीते तमने आवड़ी जशे।